હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ હોમીફૂડ્સ માં આપનું સ્વાગત છે। આજે આપણે કારેલા બટેટાનું શાક બનાવવાની રેસીપી જોશું। તેના માટે સૌપ્રથમ કારેલાની છાલ ઉતારી તેના બી કાઢી આ રીતે લાંબા ચીરિયા કરી લેશું અને તેમાં 1 ચમચી જેટલું મીઠું નાખી તેને ઓગળવા દેશું। મીઠું ઓગળીને પાણી થઈ જાય એટલે આપણે તેમાં પાણી નાખી આ કારેલાને પાણીથી 1-2 વાર વોશ કરી લેશું। આ રીતે કારેલાને વોશ કરવાથી તેમાં જે મીઠાની ખારાશ ચડી ગઈ છે તે દૂર થઈ જશે ને આ રીતે કારેલામાં મીઠું નાખવાથી કારેલાની કડવાશ પણ દૂર થાય છે। ત્યારબાદ આ કારેલાને આપણે એક કાપડની અંદર નાખી અને તેને હળવા હાથે થોડા કોરા કરી લેશું। હવે આ કારેલાને સાઈડ પર મૂકી અને બટેટા અને ડુંગળીને સુધારી લેશું। બટેટાની આપણે ચિપ્સ કરવાની છે, જેની આપણે પતલી રાખવાની છે। ત્યારબાદ ડુંગળીને પણ લાંબી ચીરિયામાં કાપી લેવાની છે। હવે આપણે એક વાસણની અંદર 1 થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે કારેલાની ચિપ્સ કરીને રાખી હતી તેને તળી લેશું। આ ચિપ્સને આપણે મધ્યમ આંચ ઉપર જ તળવાની છે। જો આ રીતે તમે કારેલાનું શાક બનાવશો તો તે બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે। તેમજ આ કારેલાને શાકને તમે ટિફિનમાં પણ ભરી શકો છો। આ કારેલાની ચીરને વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું, જેથી કરીને કારેલું બધી બાજુથી સરસ રીતે તળાઈ જાય। આ કારેલાની ચિપ્સને આપણે કલર બદલાય અને થોડી એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે। તો કારેલાની ચીરનો કલર બદલાઈ જાય અને ક્રિસ્પી લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને ત્યારબાદ તેને એક વાસણમાં કાઢી લેવી। જો આ સમયે તમે ગેસની ફ્લેમ બંધ નહીં કરો તો જે ચિપ્સ છે તે વધારે તળાઈ જશે અને બળી જશે। હવે આપણે આ જ તેલને ફરીથી ગરમ કરવા મૂકીશું અને તેમાં જીરું સાતળી લેશું। જીરું સતળાઈ જાય એટલે તેમાં થોડી હિંગ ઉમેરીશું અને સાથે સાથે જે બટેટાની ચિપ્સ કરીને રાખી હતી તેને પણ એડ કરી દેશું। ત્યારબાદ તેમાં થોડી હળદર ઉમેરી તેને હલાવીને મિક્સ કરી દેશું। આ બટેટાને આપણે ઢાંકીને 5 થી 7 મિનિટ સુધી પકવવા દેવાનું છે। 5 થી 7 મિનિટ પછી ઢાંકણ ઉચકાવીને આપણે જોઈ લેશું કે બટેટું ચડી ગયું છે કે નહીં। તે ચેક કરવા માટે આ રીતે ચમચાથી બટેટું ભાંગીને જોઈ લેશું। જો બટેટું સહેલાઈથી ભંગાઈ જાય તો બટેટું ચડી ગયું છે। ત્યારબાદ આપણે તેની અંદર ડુંગળી એડ કરીશું। આ ડુંગળીને પણ હલાવી લેશું। ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। આ મીઠું આપણે ડુંગળી અને બટેટાના પ્રમાણનું જ ઉમેરવાનું છે, કેમ કે કારેલામાં થોડી ખારાશ હજુ હશે। ત્યારબાદ તેમાં થોડી ખાંડ ઉમેરી આ ડુંગળીને પણ આપણે 60 થી 70% ચડે ત્યાં સુધી પકવવાની છે। ડુંગળી થોડી એવી પાકી જાય એટલે આપણે જે કારેલાની ચિપ્સ તળીને રાખી હતી તેને પણ એડ કરી દેશું અને તેને હલાવીને સરસ રીતે મિક્સ કરી દેશું। હવે આ શાકને આપણે ધીમી આંચ ઉપર 2 મિનિટ સુધી પાકવા દેવાનું છે। શાક પાકે ત્યાં સુધીમાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દો। હવે આપણે આ શાકની અંદર જે ખારી સિંગ આવે છે તેને અધકચરી ખાંડીને તેનો ભૂકો, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરવાનો છે અને તેને હલાવીને મિક્સ કરી દેવાનું છે। ફરીથી આ શાકને આપણે ધીમી આંચ ઉપર 1 મિનિટ સુધી પાકવા દેશું। ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તેમાં લીંબુનો રસ એડ કરીશું અને તેને શાકમાં હલાવીને મિક્સ કરી દેશું। તો આપણું આ કારેલા બટેટાનું શાક સર્વ કરવા માટે તૈયાર છે। તો તમને આ કારેલાની રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવજો ને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ જોડે શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ફરીથી મળીશું નેક્સ્ટ વીક નવી રેસીપી સાથે। થેન્ક યુ।